मोड़ासा हाई स्कूल शांति निकेतन है। चलिए अपने प्रकरण 6 विद्युत चुंबकीय प्रेरण तेरी चर्चा कही गया आगे बढ़िए तो 7वां पाठ से प्रत्यावर्ती प्रवाह अल्टरनेटिंग करंट एसी। तो आवा करंट तेने आपने मुख्यत्वे बे भागमां भणीशुं, एक डीसी प्रवाह अने बे एसी प्रवाह। डीसी प्रवाह तेने आपने एकदिश प्रवाह तरीके ओळखावीशुं, डायरेक्ट करंट एटले के एकदिश प्रवाह। अत्यार सुधी आपणे आवा एकदिश प्रवाहनी चर्चा करता हता अने एकदिश प्रवाहना अनुरूप परिपथो अने तेनी साथेना दाखलाओनी चर्चा आपणे करी चुक्या मोटे भागे प्रकरण 3 नी अंदर। पण अहीं आपणे बीजा प्रकारनो विद्युत प्रवाह के जेने एसी ऑल्टरनेटिंग करंट तरीके आपने ओळखीए छीए तेनी वात आपने करवी छे। ए ऑल्टरनेटिंग करंट एटले ज प्रत्यावर्ती प्रवाह अथवा उलट प्रवाह। तो प्रत्यावर्ती का तो उलट सुलट अपना घरमां ऑफिसमां के उद्योगों नी अंदर आपने जे विद्युत प्रवाह वापरीए छीए ते विद्युत प्रवाह ऑल्टरनेटिंग करंट छे। तो आ ऑल्टरनेटिंग करंट कोने कहीशुं तेनी आपणे सौप्रथम वात करीए तो एसी प्रवाह के एसी वोल्टेज तेनी व्याख्याने ध्यानमां लईए। जो सप्लाय माथी मळतो विद्युत प्रवाह साइन के कॉस विधेय मुजब समय साथे बदलातो होय तो तेवा प्रवाह ने प्रत्यावर्ती प्रवाह लर्सलर प्रवाह के ऑल्टरनेटिंग करंट तरीके आपने ओळखीशुं अने ते वोल्टेज पहले जे आपणे एसी वोल्टेज प्रत्यावर्ती वोल्टेज के उलट सुलट वोल्टेज तरीके ओळखीशुं। आपणे प्रकरण 6 ની અંદર છેલ્લી થિયરીમાં એસી જનરેટર એની ચર્ચા કરી ચૂક્યા કે જે વિદ્યુતચુંબકીય પ્રેરણના સિદ્ધાંત પર કાર્ય કરે છે તેવા એસી જનરેટરમાં આપણે સમજ મેળવી કે ગુંજણા સાથે સંકળાયેલું ચુંબકીય ફ્લક્સ સમયની સાથે બદલાય છે તો તેમાં EMF પ્રેરિત થાય છે અને પ્રેરિત થતું EMF તેનું સૂત્ર આપણે કીધું E જેને આપણે V તરીકે પણ લઈ શકીએ E અથવા B બરાબર Vm sin ઓમેગા। તો અહીં વોલ્ટેજ સમયની સાથે સાઇન વિધેય મુજબ બદલાય છે માટે તે વોલ્ટેજ તેને જ આપણે એસી વોલ્ટેજ તરીકે ઓળખાવે। તો આવા બદલાતા વોલ્ટેજ સમય સાથે બદલાતા વોલ્ટેજ આપણને એસી જનરેટર આપે છે। તો આપણા મોટાભાગના સાધનો વ્યવહારમાં વપરાતા મોટાભાગના સાધનો એ એસી વોલ્ટેજ પર કાર્ય કરે છે। ડીસી વોલ્ટેજ ખર્ચાળ છે, મેળવવો મોંઘો છે, તેથી આપણા જે પણ પાવર સપ્લાય છે, પાવર સ્ટેશન છે, એ પાવર સ્ટેશનમાં આપણે એસી જનરેટર રાખેલા છે। પછી એ જળ વિદ્યુત મથક હોય, થર્મલ પાવર સ્ટેશન હોય કે વિન્ડ પાવર સ્ટેશન હોય, આવા કોઈ પણ પાવર સ્ટેશનમાંથી આપણને એસી વોલ્ટેજ અને પરિણામે એસી પ્રવાહ પ્રાપ્ત થાય છે।
तो एमा एसी वोल्टेज नो उपयोग आपने केम करी रहा छे, डीसी करता ते कई रीते फायदारूप छे तेनी सहज वात करिए तो एसी वोल्टेज ए समय नी साथे साइन विधेय मुजब बदलाय छे, प्रमाण समय साथे बदलाय छे। तेथी ट्रांसफार्मर नामनी रचना द्वारा आपणे आ पाठनी अंदर सौथी छेल्ला मुद्दामां ट्रांसफार्मर विशे भणीशुं। प्रकरण 6 नी शरूआतमां आपणे समज मेळवेली के विद्युत चुंबकीय प्रेरणना सिद्धांत पर कार्य करता बे साधनो, एक एसी जनरेटर अने बीजुं छे ट्रांसफार्मर। तो ट्रांसफार्मर के जेनुं कार्य छे वोल्टेजमां वधारो के घटाडो करा, तो आवुं ट्रांसफार्मर ए एसी प्रवाह पर ज कार्य करे छे। केम तो विद्युत चुंबकीय प्रेरण एनो सिद्धांत छे कि जेमां फ्लक्स समय साथे बदलाय, प्रवाह बदलाय, वोल्टेज बदलाय। तो आवा सिद्धांत ने अनुरूप ट्रांसफार्मर द्वारा आपणे प्राप्तिस्थानमांथी मळता वोल्टेजमां वधारो के घटाडो करी अने इच्छित वोल्टना वोल्टेज मेळवी शकीए छीए। तेथी आपणे मोटा भागना उपकरणोमां परिपथोमां घर ऑफिस के इंडस्ट्रीजमां एसी करंटनो उपयोग करीए छीए। तो आ एसी करंट वापरवानो मुख्य फायदो छे। હવે વોલ્ટેજમાં વધારો કે ઘટાડો કેમ કરવો પડે તો આપણે જાણીએ છીએ કે પાવર સ્ટેશન થી આપણું ઘર, ઓફિસ કે ઇન્ડસ્ટ્રી ઘણી દૂર હોય, તેથી વિદ્યુત પ્રવાહને પાવર સ્ટેશન થી ઘર સુધી પહોંચાડવો પડે અને તે દરમિયાન માર્ગમાં આપણે વાહક તારમાંથી તેને બદલાવીએ છીએ। જો તો પાવર સ્ટેશનમાંથી મળતો પાવર P બરાબર VI, તેમાં જો ટ્રાન્સફોર્મર દ્વારા વોલ્ટેજ વધારી દઈએ તો વહેવાર વહેતો વિદ્યુત પ્રવાહ I ઘટે છે અને પરિણામે P બરાબર I2R સૂત્ર મુજબ પ્રવાહ ઘટતા વ્યય થતો જૂલ ઉષ્મા સ્વરૂપે વિદ્યુત પાવર ઘટાડી શકાય છે। તો આમ પાવર વ્યય ઘટાડવા માટે આપણે એસી વોલ્ટેજ નો ઉપયોગ કરીએ છીએ કે જેનો ઉપયોગ ટ્રાન્સફોર્મરના કરવાથી વોલ્ટેજમાં વધારો કે ઘટાડો કરી શકાશે। ટ્રાન્સફોર્મર એ ડીસી વોલ્ટેજ પર કાર્ય કરતું નથી, તેથી આપણે ઓલ્ટરનેટિવ કરંટનો ઉપયોગ આપણા ઘર, ઓફિસ કે ઇન્ડસ્ટ્રીની અંદર કરી અને ઇચ્છિત વોલ્ટેજમાં વોલ્ટેજ ને ટ્રાન્સફોર્મર દ્વારા વધારો કે ઘટાડો કરી અને જે તે સાધનને કાર્ય કરાવી શકાય છે। આપણે આ પાઠની અંદર આવા એસી પ્રવાહના સંદર્ભમાં એસી પ્રાપ્તિસ્થાન સાથે અવરોધને જોડીએ, ઇન્ડક્ટરને જોડીએ, કેપેસિટરને જોડીએ તો તેને અનુરૂપ જે સમીકરણો મળે, પ્રવાહના સૂત્રો મળે તેની ચર્ચા કરીશું। તેને અનુરૂપ ફેઝર ડાયાગ્રામ ની ચર્ચા આપણે કરવાના છીએ। આવા આ એસી પરિપથોમાં જે પાવર મળે, વાસ્તવિક પાવર અને તેને અનુરૂપ પાવર ફેક્ટર તેની ચર્ચા આપણે કરીશું। વળી L અને C એટલે કે ઇન્ડક્ટર અને કેપેસિટર ધરાવતા પરિપથમાં જે દોલનો થાય, LC દોલનો, તેની ચર્ચા આપણે અહીં કરીશું। અને સૌથી છેલ્લે આપણે ટ્રાન્સફોર્મર એવા ટ્રાન્સફોર્મરની રચના, કાર્ય પદ્ધતિ, સિદ્ધાંત તેની ચર્ચા આપણે કરવાના છીએ। તો આ છે આપણા પાઠની પ્રસ્તાવ। પાઠનો પહેલો મુદ્દો છે અવરોધકને લાગુ પડે એસી વોલ્ટેજ। અહીં આપણે ધ્યાનમાં લઈશું એસી પ્રવાહ, એસી નું પૂર્ણ નામ કયું, ઓલ્ટરનેટિવ કરંટ, તેનું ગુજરાતી પ્રત્યાવર્તી પ્રવાહ, અને એસી પ્રવાહ એટલે પ્રત્યાવર્તી પ્રવાહ પ્રવાહ તેવું થશે। એ જ પ્રમાણે એસી વોલ્ટેજ એટલે પ્રત્યાવર્તી પ્રવાહ વોલ્ટેજ, આવું થશે
પણ આપણે તેનું અર્થઘટન તે પ્રકારે એટલે કે પ્રવાહ વોલ્ટેજ કે પ્રવાહ પ્રવાહ તે કરતા નથી તે આપણું સામાન્ય નામકરણ છે એસી પ્રવાહ એસી વોલ્ટેજ સમય સાથે બદલાતા પ્રવાહ એટલે એસી પ્રવાહ અને બદલાતા વોલ્ટેજ તેને આપણે એસી વોલ્ટેજ તરીકે ઓળખાવીશું તો આપણા આપણા પહેલા મુદ્દામાં કે જેમાં એસી વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન તેની સાથે આપણે અવરોધને જોડી દીધો છે તો તેવા પરિપથને ધ્યાનમાં લઈએ તો આ છે આર ઓમ જેટલો અવરોધ અને તેનું જોડાણ આપણે એસી વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન સાથે કરી દીધું છે એસી વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન તેના વોલ્ટેજ E જેટલા લઈશું કે જે સમયની સાથે E ઓફ t સમયની સાથે બદલાય છે અહીં આ જે સંકેત આપણે લીધો છે તે એસી વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાનનો સંકેત છે કે જેની અંદર આપણે સાઇન વક્ર દર્શાવ્યો છે આપણે જાણીએ છીએ તેમ આપણો આ જે સંકેત છે તે સંકેત ડીસી વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાનનો છે એ જ પ્રમાણે આ જે હવે સંકેત થયો જેનો ઉપયોગ આપણે પાઠની અંદર કરીશું તો એસી વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન ડીસી વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાનમાં ધન અને ઋણ નિશ્ચિત છે પ્રવાહ એક જ દિશામાં વહે છે જ્યારે એસી વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાનમાં પ્રવાહની દિશા વોલ્ટેજની દિશા સમયની સાથે સતત બદલાયા કરે છે આપણે નિકોલ ટેસ્લાએ તૈયાર કરેલા તેવા એસી જનરેટર વિશે ભણી ચૂક્યા છીએ તો એસી જનરેટર એ એસી વોલ્ટેજનું પ્રાપ્તિ સ્થાન છે તો આપણે આવા અવરોધને એસી વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન સાથે જોડી દઈએ તો પરિપથમાં જે પ્રવાહ વહે તેની ચર્ચા આપણે કરવી છે અને તેને અનુરૂપ પ્રવાહ અને વોલ્ટેજના સમય સાથે જે ફેરફાર થાય તેને આલેખ દ્વારા દર્શાવવાનું છે તો અહીં આપણે આવા એસી વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાનને અવરોધ આર સાથે જોડી દીધું છે અને તેના કારણે કોઈ ટી સમય પરિપથમાં ધારો કે આઈ જેટલો પ્રવાહ વહે છે પ્રવાહ સમય સાથે પોતાનું મૂલ્ય અને દિશા બંને બદલે છે તેથી આપણે કોઈ ટી સમયે આ સ્થિતિ દર્શાવી છે પછીની ક્ષણે પ્રવાહની દિશા બદલાઈ જાય છે તો અત્યારે આપણે કોઈ ટી સમયે પ્રવાહને આઈ જેટલો પરિપથમાં દર્શાવ્યો છે આવા આ આઈ જેટલો પ્રવાહ વહેવાના કારણે અવરોધ આર ના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઓહ્મના નિયમ પ્રમાણે V IR તો IR જેટલો થશે તેથી આપેલા પરિપથને એસી વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન સાથે જોડેલ છે પરિપથમાં ટી સમયે વહેતો વિદ્યુત પ્રવાહ આઈ હોય તો કિર્ચોફના બીજા નિયમ મુજબ તો કિર્ચોફનો બીજો નિયમ પ્રકરણ 3 ની અંદર આપણે ભણી ચૂક્યા તો બંધ પરિપથ માટે આપણે કિર્ચોફનો બીજો નિયમ લગાડીએ છીએ તો બીજો નિયમ દર્શાવે છે E ઓફ t બરાબર IR પણ અહીં E ઓફ t એટલે કે એસી વોલ્ટેજ સાઇન વિધેય મુજબ બદલાય છે તો E ઓફ t બરાબર Vm સાઇન ઓમેગા t E of t ના બદલે આપણે V of t એમ પણ કહી શકીએ છે તો V of t કાં તો E of t બરાબર Vm sin ઓમેગા t લઈએ
तो IR बराबर Vm sin ओमेगा t, माटे I बराबर Vm अपॉन R sin ओमेगा t, जारे sin ओमेगा t बराबर 1 त्यारे I बराबर Im थाए। આપણે અહીં જોઈ શકીએ છીએ કે પ્રવાહ સાઈન વિધેય મુજબ સમયની સાથે બદલાય છે, તો આવા સાઈન વિધેયની વધુમાં વધુ કિંમત 1 મળે, જ્યારે સાઈન 1 થાય ત્યારે પ્રવાહ મહત્તમ થાય, માટે Im બરાબર I ના બદલે Im Vm upon R sin ઓમેગા t ની કિંમત 1 લીધી છે, તો મહત્તમ પ્રવાહ તેની આ સૂત્ર તૈયાર કર્યું અને આપણે સમીકરણને સમીકરણ 2 વડે દર્શાવીએ, તો પરિપથમાં વહેતો મહત્તમ પ્રવાહ IN બરાબર Vm upon R, આ જે સંબંધ આવ્યો તે DC પ્રવાહના સંદર્ભમાં મળતા ઓહ્મના નિયમ જેવો જ છે, I બરાબર V upon R, તો આમ AC પ્રવાહના સંદર્ભમાં મહત્તમ પ્રવાહ અને મહત્તમ વોલ્ટેજ વચ્ચેનો સંબંધ એ એસી પ્રવાહ માટે આપણને ઓહ્મના નિયમનું સ્વરૂપ દર્શાવે છે. સમીકરણ 2 ની કિંમત સમીકરણ 1 માં મૂકીએ મૂકતા તો Vm upon R ના બદલે Im મૂકીએ તો I બરાબર Im sin ओमेगा t समीकरण 3 जे प्रवाहनु सूत्र छे, तो आपणा एसी वोल्टेज नु सूत्र हतुं, तो तेवा एसी वोल्टेज ना कारणे परिपथमां प्रवाह समयनी साथे sin विधेय मुजब बदलाय छे, तो तेवा प्रवाहनु सूत्र थयुं I बराबर Im sin ओमेगा t, तो ज्यारे पण परिपथमां एसी प्राप्ति स्थान साथे માત્ર અવરોધને જોડ્યો હોય તો ત્યારે લાગુ પડેલ વોલ્ટેજનું સૂત્ર V બરાબર Vm sin ઓમેગા t અને પરિપથમાં વહેતા પ્રવાહનું સૂત્ર I બરાબર Im sin ઓમેગા t થશે. આવા આ સંબંધને અનુલક્ષી અને આપણે જોઈ શકીએ છીએ કે પ્રવાહ અને વોલ્ટેજ બંને સાઈન વિધેય મુજબ સમયની સાથે બદલાય છે. જ્યારે પ્રવાહ 0 ओमेगा टी ની 0 કિંમત માટે I બરાબર 0, તો ત્યારે વોલ્ટેજ પણ 0 છે. જ્યારે પ્રવાહ મહત્તમ થાય એટલે sin ઓમેગા t બરાબર 1 થાય, તો ત્યારે વોલ્ટેજ પણ મહત્તમ થશે. તો આ પ્રવાહ અને વોલ્ટેજ સમયની સાથે sin વિધેય મુજબ બદલાય છે. બંને 0 ત્યારે 1 સાથે 0, બંને મહત્તમ ત્યારે 1 સાથે મહત્તમ, અને બંને લઘુત્તમ ત્યારે એક સાથે લઘુત્તમ થશે. તો આમ આવા એસી વોલ્ટેજ અને પ્રવાહ જે સમયની સાથે બદલાઈ રહ્યા છે, તો માત્ર અવરોધ ધરાવતા એસી પરિપથમાં પ્રવાહ I અને વોલ્ટેજ V ના સમય સાથેના આલેખ આપણે દોરવા છે, તો પ્રવાહ અને વોલ્ટેજ સમયની સાથે સાઈન વિધેય મુજબ બદલાય છે, તો બંને સાઈન વિધેય મુજબ બદલાઈ રહ્યા છે. એમની કળા ઓમેગા t એટલે થીટા, આપણે તેવું ભણી ચુક્યા, ઓમેગા t એટલે જ થીટા, તો ખૂણો જુદી જુદી ખૂણાની અનુરૂપ કિંમતો માટે આપણને આલેખમાં જે તે સ્થિતિ મળે તે આપણે અલગ અલગ દર્શાવી છે. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ વોલ્ટેજ V બરાબર Vm sin ઓમેગા t, તો અનુરૂપ સ્થિતિ સાઈન વક્રનું સૂચન કરે છે, તેથી વોલ્ટેજનો આલેખ સાઈન વિધેય મુજબ બદલાશે, તે જ પ્રમાણે પ્રવાહનો આલેખ પણ સાઈન વિધેય મુજબ
બદલાય છે તો અક્ષ પર આપણે વોલ્ટેજ ની દર્શાવ્યા છે તો આ વોલ્ટેજ છે V અહીં આપણે જોઈ શકીએ છીએ કે મહત્તમ વોલ્ટેજ Vm અને લઘુત્તમ વોલ્ટેજ માઈનસ Vm મળશે તો વોલ્ટેજ સમય સાથે બદલાશે આ જ પ્રકારે પ્રવાહની વાત કરીએ તો પ્રવાહ પણ સાઇન વિધેય મુજબ સમયની સાથે બદલાય છે તેની અનુરૂપ સ્થિતિ વોલ્ટેજની સ્થિતિના જેવી જ છે તો આ વોલ્ટેજની જેમ પ્રવાહનો આલેખ થશે I પ્રવાહમાં આ મહત્તમ પ્રવાહ In અને આ લઘુત્તમ પ્રવાહ માઇનસ In દર્શાવે છે તો આમ માત્ર અવરોધ ધરાવતા આપણા પરિપથમાં V બરાબર Vm sin ઓમેગા t અને I બરાબર Im sin ઓમેગા t એટલે બંનેની કળા થીટા સમયની અનુરૂપ t સમાન ત્યારે કળા સમાન છે તો પ્રવાહ અને વોલ્ટેજ સમાન કળામાં છે તો માત્ર અવરોધ ધરાવતા એસી પરિપથમાં પ્રવાહ અને વોલ્ટેજ સમાન કળામાં છે તમારે આ સ્થિતિને ખાસ ધ્યાનમાં લઈ માત્ર અવરોધ ધરાવતા પરિપથ માટે પ્રવાહ અને વોલ્ટેજની કળા સરખી જ રહેશે એટલે કે બંનેના આલેખ એક સાથે ચાલશે બીજી બાબત આલેખમાં આપણે વોલ્ટેજના પીક તેની હાઈટ Vm જેટલી અને પ્રવાહ માટે Im જેટલી Vm ની હાઈટ Im કરતા વધારે રાખીશું આપણા આ સંબંધ મુજબ Im બરાબર Vm / R કોઈક આપેલ જે તે અવરોધ માટે Vm નું મૂલ્ય એ Im કરતા મોટું લઈ બંને આલેખને આપણે રજૂ કર્યા છે તો આમ આવા એસી પરિપથમાં પ્રવાહ અને વોલ્ટેજના આ સંબંધ થયા બીજી બાબત પ્રવાહ અને વોલ્ટેજ સાઇન વિધેય મુજબ સમયની સાથે બદલાય છે તેની કિંમતો ક્રમશઃ 0 થી મહત્તમ થવું ઘટીને 0 થવું વિરુદ્ધ દિશામાં લઘુત્તમ થવું અને ફરી પાછા વધીને 0 થવું આવી એની સ્થિતિ છે તેથી એક આવર્ત માટે એટલે કે આવર્તકાળ જેટલા સમયમાં આપેલા જે તે પરિપથ માટે તો આ પરિપથ છે તો આવર્તકાળ જેટલા સમયમાં અર્ધ આવર્તકાળ માટે અડધા સમય માટે પ્રવાહ સંગળી હોય તો બાકીના અડધા સમય માટે વિષમગળી દિશામાં વહે છે અને તેથી એક આવર્ત પર સરેરાશ પ્રવાહ પ્રવાહ અને સરેરાશ વોલ્ટેજ શૂન્ય મળે છે તો આપણા આવા એસી વોલ્ટેજ પ્રાપ્તિસ્થાન માટે એક આવર્ત પર સરેરાશ પ્રવાહ કે સરેરાશ વોલ્ટેજ તેમાં સાઇન વિધેય આવતા હોવાના કારણે શૂન્ય થાય છે તો આ થઈ ચર્ચા સરેરાશ પ્રવાહ અને સરેરાશ વોલ્ટેજ આગળ વધીએ તો આપણે અવરોધને લાગુ પાડેલ એસી વોલ્ટેજ માટે પ્રવાહ અને વોલ્ટેજ સમયની સાથે કઈ રીતે બદલાય છે તેની ચર્ચા કરી અને તેના માટેના આલેખો તેની સમજ મેળવી એ તેના સૂત્રોને આપણે ધ્યાનમાં લઈએ તો t સમયે તત્કાલીન વોલ્ટેજ V બરાબર Vm sin ઓમેગા t તથા તત્કાલીન પ્રવાહ I બરાબર Im sin ઓમેગા t જ્યાં Im બરાબર Vm / R જેની સમજ આપણે મેળવી ગયા તો તત્કાલીન એટલા માટે કહીશું કે જે તે સમયની વાત છે તો જે તે સમયે વોલ્ટેજ તે સમયે પ્રવાહ
આ સૂત્ર દ્વારા મેળવી શકાય અને તેમાં આપણે સમજ મેળવી કે એક આવર્ત પર એક પરિભ્રમણ માટે સરેરાશ પ્રવાહ કે સરેરાશ વોલ્ટેજ શૂન્ય થાય છે પણ હવે આપણે વાત કરી છે આ એસી વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન માટે પરિપથમાં માત્ર અવરોધને જોડ્યો હોય તો સરેરાશ પાવર જ્યારે સરેરાશ પ્રવાહ જીરો સરેરાશ વોલ્ટેજ જીરો તો સરેરાશ પાવરનું શું થાય તેની સમજ આપણે મેળવવી છે તો પાવર પાવરનું સૂત્ર આપણે જાણીએ છીએ P બરાબર I સ્ક્વેર R તો પાવર P બરાબર I સ્ક્વેર R આ સૂત્ર દ્વારા પરિપથમાં જૂલ ઉષ્મા સ્વરૂપે જ્યારે પણ R જેટલા અવરોધમાંથી I જેટલો વિદ્યુત પ્રવાહ પસાર થાય તે જૂલ ઉષ્મા સ્વરૂપે વ્યય થતો પાવર આપણે P બરાબર I સ્ક્વેર R સૂત્ર દ્વારા ગણી શકીએ છીએ જો સરેરાશ પ્રવાહ જીરો સરેરાશ વોલ્ટેજ જીરો તો સરેરાશ પાવર શૂન્ય થાય કે નહીં તે આપણને આ સંબંધ દ્વારા માહિતી મળશે પ્રવાહના સૂત્રમાં સાઇન વિધેય હતું વોલ્ટેજના સૂત્રમાં પણ સાઇન વિધેય હતું તે ધન અને ઋણ એમ અનુક્રમે બદલાવાથી સરેરાશ શૂન્ય થયું પણ પાવરના સૂત્રમાં I સ્ક્વેર છે પ્રવાહનો વર્ગ છે એટલે I ધન હોય કે પછી I ઋણ હોય પણ I સ્ક્વેર હંમેશા ધન મળશે તેથી અર્ધ ચક્રમાં અર્ધા ચક્ર દરમિયાન આપણે કીધું પ્રવાહ સમગળી વહે તેને આપણે ધન લઈશું તો બાકીના અર્ધ ચક્રમાં પ્રવાહ વિષમગળી વહે તેને આપણે ઋણ લઈએ છીએ પણ અહીં પાવર મેળવવા માટે I સ્ક્વેર થાય તેથી સમગ્ર ઘટના દરમિયાન I સ્ક્વેર ધન મળશે અને પરિણામે પાવર શૂન્ય થતો નથી એટલે કે અહીં અવરોધમાંથી આવા ઓલ્ટરનેટિંગ કરંટના કારણે કંઈક ઉર્જા વિદ્યુત ઉર્જાનું રૂપાંતરણ જૂલ ઉષ્મા ઉર્જા સ્વરૂપમાં થશે એટલે કે પરિપથમાં પાવર વ્યય થાય છે તો તેમાં પાવર તેની આપણે ચર્ચા કરી છે તો ટી સમયે જે પાવર મળે તેને આપણે તત્કાલીન પાવર તરીકે ઓળખીએ છીએ અહીં આપણે તેવા તત્કાલીન પાવર ને ધ્યાનમાં લઈએ તો તત્કાલીન પાવર પી બરાબર આઈ સ્ક્વેર આર મુજબ તત્કાલીન પાવર સમયની સાથે પ્રવાહ બદલાતા બદલાય છે પણ એક આવર્ત પર સરેરાશ પાવર શૂન્ય થતો નથી તો તેવા એક આવર્ત પર સરેરાશ પાવર આપણે મેળવવો છે તો સરેરાશ પાવર મેળવવા માટે અહીં આઈ સ્ક્વેર તેની કિંમત દાખલ કરીએ તો આઈ એમ સ્ક્વેર સાઇન સ્ક્વેર ઓમેગા ટી આર તો સરેરાશ પાવર પી મીન અથવા એને કેપિટલ પી દ્વારા પણ દર્શાવીશું તો એક આવર્ત પર આવર્તકાળ જેટલા સમયગાળામાં સરેરાશ પાવર પી બરાબર તત્કાલીન પાવરનું સરેરાશ એટલે આઈ એમ સ્ક્વેર આર સાઇન સ્ક્વેર ઓમેગા અહીં ત્રણ પદ છે દરેકનું સરેરાશ લેવું પડે આઈ એમ સ્ક્વેર નું સરેરાશ ગુણ્યા આર નું સરેરાશ ગુણ્યા સાઇન સ્ક્વેર ઓમેગા ટી નું સરેરાશ પરંતુ આઈ એમ અને આર અચળ હોવાથી આઈ એમ એટલે મહત્તમ પ્રવાહ અચળ હોય અને પરિપથમાં જોડેલો અવરોધ તે પણ અચળ છે અને જે અચળ છે તે બદલાતું નથી તેથી તેનું સરેરાશ તેટલું જ મળે કેમ તો આઈ એમ એ દરેક ક્ષણે આઈ એમ જ છે તેથી તેનું સરેરાશ આઈ એમ થાય હોવાથી સરેરાશ આઈ એમ સ્ક્વેર બરાબર આઈ એમ અને સરેરાશ આર બરાબર આર થાય માટે પી બરાબર સરેરાશ પાવર પી બરાબર આઈ એમ સ્ક્વેર આર બીજું સાઇન સ્ક્વેર ઓમેગા ટી નું સરેરાશ સાઇન સ્ક્વેર ઓમેગા ટી તેનું સરેરાશ મેળવવા માટે આપણે ત્રિકોણમિતિય સૂત્રનો ઉપયોગ કરવો છે
परंतु साइन स्क्वायर ओमेगा टी बराबर वन माइनस कॉस टू ओमेगा टी बाय टू એટલે વન હા તો આ સંબંધને તમારે ધ્યાનમાં લેવો આપણે યાદ રાખવાનું થશે ગણિતની અંદર ત્રિકોણમિતિમાં આ સંબંધ આવશે 2 sin સ્ક્વેર થીટા બરાબર 1 માઈનસ cos 2 થીટા મુજબ આપણી પાસે sin સ્ક્વેર ઓમેગા ટી છે એટલે બેને નીચે રાખ્યા તો sin સ્ક્વેર ઓમેગા ટી બરાબર 1 હા 1 માઈનસ cos 2 ઓમેગા ટી માટે sin સ્ક્વેર ઓમેગા ટી નો સરેરાશ એટલે 1/2 નું સરેરાશ 1 માઈનસ cos 2 ઓમેગા ટી નું સરેરાશ પરંતુ 1/2 એ સંખ્યા છે અચળ અને તેનું સરેરાશ 1/2 થાય અહીં પહેલા પદમાં 1 નું સરેરાશ માઈનસ બીજા પદમાં cos 2 ઓમેગા t નું સરેરાશ પરંતુ આપણે ધ્યાનમાં લઈશું sin કે cos પર તેની અંદર જો t આવતા હોય એટલે કે t નું વિધેય હોય તો તેવા sin કે cos નું એક આવર્ત પર નું સરેરાશ શૂન્ય છે તો આપણે ધ્યાનમાં લઈશું અહીં cos 2 ઓમેગા t बराबर जीरो तुम्हारे आसी बाय ध्यान में लो cos ओमेगा टी sin ओमेगा टी sin 2 ओमेगा टी आ બધાના સરેરાશ એક આવર્ત માટે જીરો છે તો cos 2 ओमेगा टी નું સરેરાશ જીરો લેતા sin સ્ક્વેર ओमेगा टी તેનું સરેરાશ 1/2 અહીં 1 નું સરેરાશ 1 માઈનસ 0 એટલે 1/2 કરો તો તમારે આ સંબંધને ધ્યાનમાં લેવો આ પાઠની અંદર આપણે વારંવાર ઉપયોગ કરીશું કે sin સ્ક્વેર ઓમેગા t નું એક આવર્ત પર નું સરેરાશ 1/2 થાય અને તે જ પ્રકારે cos સ્ક્વેર ઓમેગા t હોય ત્યારે પણ એક આવર્ત પર નું સરેરાશ 1/2 લઈશું તો sin સ્ક્વેર ઓમેગા t નું સરેરાશ 1/2 આપણે સમીકરણ 1 માં કિંમત મૂકતા 1 માં કિંમત મૂકતા તો સરેરાશ પાવર p બરાબર im સ્ક્વેર r અને sin સ્ક્વેર ઓમેગા t નું સરેરાશ 1/2 તો 1/2 im સ્ક્વેર r થશે અહીં આપણે જોઈ શકીએ છે કે આપણા AC પરિપથમાં સરેરાશ પાવર im સ્ક્વેર r / 2 જે DC પરિપથ માટે પાવર p બરાબર i સ્ક્વેર જેવો સંબંધ ધરાવે છે તો ડીસી પરિપથમાં પાવર i સ્ક્વેર r દ્વારા દર્શાવ્યું માટે પરિપથમાં વહેતો એક પ્રવાહ આપણે i લઈએ છીએ તો m ac પરિપથ માટે પાવર p બરાબર im સ્ક્વેર r / 2 થશે અહીં આપણે જોઈ શકીએ છે કે અવરોધ r છે પણ અહીં પ્રવાહ i તેના બદલે im upon root 2 છે આમ i એટલે જ im upon root 2 i એટલે im upon root 2 થશે ને rms પ્રવાહ કહે છે તેથી એને irms વડે પણ આપણે દર્શાવીશું તો IRMS તેનું સૂત્ર તૈયાર થયું IRMS બરાબર IM upon root 2 આ RMS શું છે તેની સમજ મેળવવી તો પ્રવાહના વર્ગના
सरेराश ना वर्गमूल ने आरएमएस प्रवाह कहे छे। रूट मीन स्क्वेर वर्ग ना सरेराश नु वर्गमूल एटले आरएमएस आरएमएस प्रवाह अथवा सरेराश वर्गित प्रवाह वडे पण आपणे दर्शावीशु। तो अपना एसी परिपथ ना किस्सा मा प्रवाह समय नी साथे बदलाय छे, पण आपणे त्यारे आईआरएमएस ने व्याख्यायित करीए छे। सरेराश वर्गित प्रवाह रूट मीन स्क्वेर आईआरएमएस। तो आईआरएमएस अने आईएम वच्चे नो संबंध थयो आईआरएमएस बराबर आईएम अपॉन रूट। तो अपना आवा पावर ना आ संबंध ने आरएमएस स्वरूप मा पण लखी शकाय। तो पावर पी बराबर आईआरएमएस आर मळे आईआरएमएस स्क्वेर आर, એટલે આઈ સ્ક્વેર આર જેવા સંબંધને અનુરૂપ આપણને મળશે। આપણે અહીં આરએમએસ માટે આઈઆરએમએસ કા તો આઈ નું આરએમએસ મૂલ્ય એવા બે સંકેતનો ઉપયોગ કરીએ છીએ, પણ મોટે ભાગે આઈઆરએમએસ તેવું સૂચન આપણે દર્શાવીશું, તેના થકી આપણને ઝડપથી ખ્યાલ આવી જશે। તો આઈઆરએમએસ એટલે કે પ્રવાહનું રૂટ મીન સ્ક્વેર વેલ્યુ અને મહત્તમ પ્રવાહ તેની વચ્ચેનો આ સંબંધ થશે, અને પરિણામે પરિપથમાં વ્યય પામતો પાવર જ્યુલુષ્મા સ્વરૂપે આર અવરોધમાંથી વ્યય પામતો પાવર આ સૂત્ર દ્વારા ગણી શકાય છે। તો આમ આવા આ એસી પરિપથ કે જેમાં આપણે માત્ર અવરોધને જોડ્યો છે ત્યારે પાવરનું સૂત્ર અહીં તૈયાર થયું પી બરાબર વન હાફ આઈએમ સ્ક્વેર આર। એના પરથી આપણે આઈઆરએમએસ નું સૂત્ર પણ તૈયાર કર્યું, અહીં વન અપોન રૂટ ટુ એની કિંમત 0.707 મળે, એટલે આઈઆરએમએસ બરાબર 0.707 આઈએમ એવો સંબંધ પણ આપણે નોંધી શકીએ છીએ। તો આવા આ પ્રવાહના આરએમએસ સૂત્રને અનુરૂપ આ જ પ્રકારે આપણે વોલ્ટેજનું સૂત્ર પણ નોંધી શકીએ છીએ। તેવા આઈઆરએમએસ માટે આઈઆરએમએસ ની વ્યાખ્યા આપી આપણે કે પ્રવાહના વર્ગના સરેરાશના વર્ગમૂળ। તો આઈઆરએમએસ બરાબર રૂટ મીન સ્ક્વેર ઓફ આઈ। આપણા એક કિસ્સાને અનુરૂપ પ્રવાહનું સરેરાશ એનો વર્ગ પ્રવાહનો વર્ગ થશે આઈએમ સ્ક્વેર સાઇન સ્ક્વેર ઓમેગા ટી અંડર રૂટ સરેરાશ આઈએમ સ્ક્વેર સાઇન સ્ક્વેર ઓમેગા ટી। હમણાં જ આપણે સમજ મેળવી કે આઈએમ સ્ક્વેર નું સરેરાશ આઈએમ સ્ક્વેર અને સાઇન સ્ક્વેર ઓમેગા ટી નું વન હાફ થાય, એટલે આઈએમ સ્ક્વેર અપોન ટુ, અને તેથી આપણો જવાબ મળે આઈએમ અપોન રૂટ ટુ। તો આઈઆરએમએસ બરાબર આઈએમ અપોન રૂટ ટુ આપણે આ સંબંધ દ્વારા સૂચવ્યું છે। પ્રવાહના વર્ગના સરેરાશનું વર્ગમૂળ એટલે આઈઆરએમએસ। આ જ પ્રમાણે આપણે વીઆરએમએસ લેવા હોય તો વીઆરએમએસ બરાબર રૂટ મીન સ્ક્વેર ઓફ વી, અને તેનું સાદુરૂપ આપતા આપણને પરિણામ મળે વીએમ અપોન રૂટ ટુ। તો આઈઆરએમએસ ની જેમ વીઆરએમએસ નો સંબંધ પણ વીઆરએમએસ બરાબર વીએમ અપોન રૂટ ટુ તૈયાર થશે। તો આવા મહત્તમ પ્રવાહ અને આરએમએસ પ્રવાહ વચ્ચેનો સંબંધ, મહત્તમ વોલ્ટેજ અને આરએમએસ વોલ્ટેજ વચ્ચેનો સંબંધ આ રીતે આપણે મેળવી શકીએ છીએ। આવા આ આઈઆરએમએસ અને આઈએમ ના સંબંધને અનુરૂપ આપણે પ્રવાહના આલેખમાં પ્રવાહ સમયની સાથે બદલાઈ રહ્યો છે, તો તેવા એ સંબંધની અનુરૂપ કિંમતમાં આપણે 0 pi 2 pi આવી કિંમતો માટે પ્રવાહનો આલેખ ચર્ચી ચૂક્યા। સાઇન વક્ર મુજબ પ્રવાહ બદલાઈ રહ્યો છે, તો તત્કાલિક પ્રવાહ આઈ કે જે આઈએમ સાઇન
ओमेगा टी मुजब बदलाय छे तो तेवा के प्रवाह माटे आईएम अने आपने दर्शावा छे आईआरएमएस तो आईआरएमएस बराबर आईएम अपॉन रूट टू एटले जे आपने दर्शाव्यु 0.707 आईएम तो तेनु रूट टू मां भागनु मूल्य अहीं दर्शावशे એટલે આ કંઈક આપણને એવી રેખા મળી કે જે IRMS નું સૂચન કરશે તો IRMS માટેનો આલેખ તૈયાર થયો આપણે જોઈ શકીએ છીએ કે તત્કાલીન પ્રવાહ સમય સાથે બદલાય છે પણ IRMS એ અચળ પડે છે કે જે IM કરતા √2 માં ભાગના હોય છે એવું જ VRMS માટે પણ આપણે આલેખ દર્શાવી શકીએ છીએ તે પણ VM કરતા √2 માં ભાગના આપણે મળશે તેને અનુલક્ષી અને આપણે મહત્તમ વોલ્ટેજ અને મહત્તમ પ્રવાહના સંબંધને VM બરાબર IM આ સંબંધને RMS સ્વરૂપમાં રૂપાંતરિત કરવો છે તો બંને બાજુ √2 વડે ભાગતા તો VM / √2 IM / √2 R तो √2 वडे भागता पण VM / √2 એટલે જ VRMS IM / √2 એટલે IRMS into R તો VRMS બરાબર IRMS R અથવા IRMS બરાબર VRMS / R તો આ જે આપણા સંબંધ થયા તે ઓહ્મના નિયમનું સ્વરૂપ દર્શાવે છે તો ઓહ્મનો નિયમ આપણે V is equal to IR DC પરિપથમાં જો લીધો હતો તેવો જ સંબંધ મહત્તમ પ્રવાહ અને મહત્તમ વોલ્ટેજ માટે VM / IM R આપણે મેળવ્યો અને તેવો જ સંબંધ RMS પ્રવાહ અને RMS વોલ્ટેજ વચ્ચે મળશે VRMS / IRMS R તો આ સંબંધોને આપણે AC પરિપથના જે તે કિસ્સામાં વાપરી શકીએ છીએ તત્કાલીન પ્રવાહ અને તત્કાલીન વોલ્ટેજ સમય સાથે બદલાય છે તેથી આપણા ઘરમાં જે એસી પ્રવાહ આવે છે કે આપણે કહીશું કે 220 વોલ્ટ જેટલા વોલ્ટેજ આપણા ઘરમાં આવી રહ્યા છે તો તે 220 વોલ્ટ એ V ન હોતા VRMS છે તો VRMS બરાબર 220 વોલ્ટ જે RMS નું સૂચન કરે છે અને તેના થકી આપેલા પરિપથમાં IRMS પણ ગણી શકાય છે એટલે જ્યારે પણ આપણે આ પાટલી અંદર કહેવામાં આવે કે AC પરિપથમાં 220 વોલ્ટ લાગુ પડ્યા છે તો તમારે તેનો અર્થ VRMS કરો VRMS જાણતા હોઈએ તો VM આ સૂત્ર દ્વારા ગણી શકાય તો VM બરાબર √2 VRMS √2 ગુણ્યા 220 તેનું સાદુરૂપ આપતા લગભગ 311 વોલ્ટ મળે એટલે કે વધુમાં વધુ 311 અને ઓછામાં ઓછા -311 આવા વોલ્ટેજ આપણા ઘરમાં આવતા એસી પ્રાપ્તિસ્થાનમાં આપણને મળે છે તો આમ આવા IRMS અને VRMS થકી આપણે એસી વોલ્ટેજને વ્યાખ્યાયિત કરીએ છીએ અને પરિપથમાં વ્યય થતો સરેરાશ પાવર કે જે આપણે IM² R / 2 સંબંધ દ્વારા મેળવી શકીએ છીએ